डीमा मैक्सिमम के लिए इलेक्ट्रॉन गुड़वाई सके, डीमा मैक्सिमम के लिए इलेक्ट्रॉन गुड़वाई सके, एफमा मैक्सिमम के लिए इलेक्ट्रॉन गुड़वाई सके। तो ध्यान से समझो आनी अंदर छेली कक्षक कई छे, मतलब कि छेला इलेक्ट्रॉन सेमा डाकल दाय छे, डीमा डाकल दाय छे, आनी अंदर छेला इलेक्ट्रॉन सेमा डाकल दाय छे। હવે એક વસ્તુ આપણે જોઈ છે, શું જોઈ છે ખબર છે, તમારો છેલ્લો ઇલેક્ટ્રોન જે કક્ષકમાં દાખલ થાય છે, જો એ કક્ષક અર્ધપૂર્ણ હોય કાં તો સંપૂર્ણ હોય તો તે તમારો પરમાણુ સ્થાયી થઈ જાય। મગજમાં ઉતારજો શું કરવાનું, કે જ્યારે તમારો છેલ્લો ઇલેક્ટ્રોન કોઈ કક્ષકમાં દાખલ થતો હોય અને જો એ કક્ષક તમારી સંપૂર્ણ હોય કાં તો અર્ધપૂર્ણ હોય, સંપૂર્ણ હોય કાં તો, સંપૂર્ણ હોય કાં તો તે તમારો પરમાણુ સ્થાયીત્વને પ્રાપ્ત કરે છે। કોને પ્રાપ્ત કરે છે, સ્થાયીત્વને પ્રાપ્ત કરે છે। હવે આ બધા તો બરાબર છે, ચાલો ઇટ્સ ઓકે, ચાલશે, અહીંયાથી આટલા સુધી બરાબર ઇલેક્ટ્રોન રચના લખી છે, પણ તમે મને એમ કહો શું મેં ક્રોમિયમની ઇલેક્ટ્રોનની રચના જે લખી તે ખોટી લખી છે, આપણી ગણતરી અનુસાર ખોટી લખી છે, ઓકે ના, કોપર ઇલેક્ટ્રોન રચના ખોટી લખી છે, નથી લખી, પણ સાલું જોવા એવું મળે છે કે ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના વાસ્તવમાં આવી જોવા નથી મળતી, ક્રોમિયમની ઇલેક્ટ્રોન રચના કંઈક આવી જોવા મળે છે, 1s2 2s2 2p6 3s2 3p6 અને અહીંયા જોવા મળે છે 4s1 3d5 અને કોપર ઇલેક્ટ્રોન રચના જોવા મળે છે 1s2 2s2 2p6 3s2 3p6 4s1 3d5 સાલું આવું જોવા મળે છે। મોટો સવાલ એ છે કે આવું કેમ, આવું કેમ, આની ઇલેક્ટ્રોન રચના આ કેમ નહીં, આ છે, શા માટે આની ઇલેક્ટ્રોન રચના આ નથી આવી છે, કેમ અહીંયા 4s1 હોય છે, હકીકતમાં તો 4s2 પછી 3d આવી જોઈએ ને, તો શા માટે અહીંયા 4s1 એક જ ભરાય છે અને બીજો ઇલેક્ટ્રોન s માં ભરાવાની જગ્યાએ d માં ભરાઈ જાય છે, એનું કારણ છે કે મેં તમને કીધું, શું કીધું, કે છેલ્લો ઇલેક્ટ્રોન જેમાં ભરાય જો એક કક્ષક કેવી હોવી જોઈએ, અર્ધપૂર્ણ કાં તો સંપૂર્ણ, અર્ધપૂર્ણ કાં તો સંપૂર્ણ, તો તે પરમાણુ સ્થાયી થઈ જાય છે, તે પરમાણુ કેવો થઈ જાય છે, સ્થાયી થઈ જાય છે। હવે એ તમે જાતે ચેક કરો, આજે તમારો ક્રોમિયમ છે એ ક્રોમિયમ ની ઇલેક્ટ્રોનિક રચના ચેક કરો, ક્રોમિયમ ની ઇલેક્ટ્રોનિક રચનામાં જે છેલ્લી ડી કક્ષક છે એ ડી કક્ષકમાં 4 જ ઇલેક્ટ્રોન છે અને ક્રોમિયમ વિચારશે, શું વિચારશે, બોલો શું વિચારશે, ક્રોમિયમ વિચારશે કે કાશ મારી પાસે એક ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા હોત તો મારી પાસે 5 ઇલેક્ટ્રોન થઈ જાત, અને જો મારી પાસે 5 ઇલેક્ટ્રોન થઈ જાત તો હું સ્થાયી થાત કે ના થાત, પણ 5મો ઇલેક્ટ્રોન બહારથી આપવો તેને પોસિબલ નથી, કારણ કે જો તમે ક્રોમિયમને બહારથી એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન આપશો તો ક્રોમિયમ ક્રોમિયમ નહીં રહે, ક્રોમિયમ -1 થઈ જશે, આયન બની જશે, બરાબર કે નહીં, એટલે આપણે ક્રોમિયમને બહારથી ઇલેક્ટ્રોન આપી નહીં શકીએ, તો ક્રોમિયમ શું કરશે, ક્રોમિયમ વિચારશે કે ના ભાઈ મારે કંઈ પણ કરીને સ્થાયી તો બનવું જ છે, એટલે મારે અહીંયા 4 ની જગ્યા પર 5 ઇલેક્ટ્રોન તો કરવા જ છે, તો તે શું કરશે ખબર છે, એની જે 4s કક્ષક છે ને એ 4s કક્ષક પાસેથી એક ઇલેક્ટ્રોન સાત માંગી લેશે, તો 2 ઇલેક્ટ્રોન તો છે ને ઓલરેડી, તો તે શું કરશે 4s માંથી એક ઇલેક્ટ્રોન પોતે લઈ લેશે, 4s માંથી એક ઇલેક્ટ્રોન પોતે લઈ લેશે, તો અહીંયા 2 ના થઈ ગયા 1, 4 ના થઈ ગયા 5, બની ગયા એની ઇલેક્ટ્રોન રચના, અને આપણે લખીશું ક્રોમિયમ સ્ટાર, પણ અત્યારે તમને આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ કે ના થઈ ગઈ, સમજ પડી કે ના પડી, હવે બીજી વસ્તુ, આટલી બધી લાંબી ઇલેક્ટ્રોન રચના લપ લપ કરીને કંટાળો નથી આવતો કોઈને, આવે છે કે નથી આવતો, આવે છે ને, તો દર વખતે આટલું બધું લખવાનું, તેને શોર્ટકટ કરી નાખીએ, ચાલો ધ્યાનથી સાંભળજો, કેટલા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ગણે દરેક જણ, કેટલા થયા, કેટલા થયા, 8, 10 ને 8, આ 18 ઇલેક્ટ્રોન ને આર્ગોન કહેવાય કે ના કહેવાય, તો 18 ઇલેક્ટ્રોન ને કહી દઈએ આફ્ટર આર્ગોન 4s1 3d5 થાય કે ના થાય, તો તમારામાંથી કોઈ તેવું પણ કરી શકે ને, તમારામાંથી કોઈ તેવું પણ કરી શકે ભાઈ કે 1 2 4 4 ને 6 10
10 ને 2 12 12 પર મેગ્નેશિયમ કહેવાય કે ના કહેવાય તો તમારા માંથી કયો કહેશે કે આફ્ટર મેગ્નેશિયમ 3p6 4s1 3d5 તમારા માંથી કોઈ આવું પણ કરશે કે સાહેબ આવું પણ લખાય તો આન્સર છે ના આ રીતે લખાય ઇલેક્ટ્રોન રચનાને શોર્ટકટ કરવી હોય તો તમારે ફક્ત અને ફક્ત નિષ્ક્રિય વાયુને પકડવાના કોને પકડવાના નિષ્ક્રિય વાયુને પકડીને નિષ્ક્રિય વાયુને બેઝ બનાવીને તમે લોકો ઇલેક્ટ્રોન રચનાને શોર્ટકટ કરી શકો છો ચાલો મને આને શોર્ટ કરીને આપો શું લખાશે ચાલો લખું છું હું લખું છું હું લખું છું સો હું આ લખું છું તે બરાબર છે હ કે ના પછી બોલવાનું હમણાં કોઈ નહીં બોલે શરૂઆતમાં કોઈ નહીં બોલે મેં લખ્યું છે આફ્ટર બેરેડિયમ 2p6 3s1 અને પછી હું લખું છું ઓર આફ્ટર નિયોન 3s1 બોલો નંબર 1 અને નંબર 2 બેમાંથી કયું સાચું બીજામાંથી આ વસ્તુ ચાલે કારણ કે નિયોન નિષ્ક્રિય વાયુ છે કે નહીં નિષ્ક્રિય વાયુ ખબર છે આખું આવર્ત કોષ્ટક મોડે કરાયું છે કે નહીં કરાયું મેં આવર્ત કોષ્ટક મોડે કરાયું છે કે નહીં કરાયું ચાલો આટલી વસ્તુ ક્લિયર થશે કે નહીં થાય હમણાં છેલ્લા આવર્ત કોષ્ટક ની એકવાર ઉપર છેલ્લી પ્રેક્ટિસ કરીશું ચાલો આને શોર્ટમાં શું લખાય આને શોર્ટમાં લખવું હોય તો હિલિયમ હિલિયમ 1s2 એટલે હિલિયમ કહેવાય ને તો આને શોર્ટમાં લખાશે આફ્ટર હિલિયમ 2s2 2p3 હિલિયમ પછી નિયોન પછી આર્ગોન ક્રિપ્ટોન ઝેનોન રેડોન આટલાની મદદથી તમે ઇલેક્ટ્રોન રચનાને શોર્ટકટ કરી શકો બીજા કોઈની મદદથી ઇલેક્ટ્રોન રચના શોર્ટકટ થાય હજુ તો આમાં તો બધું બહુ ઉડાણમાં ભણવાનું છે કેમ ના થાય કેમ નિષ્ક્રિય વાયુને પકડ્યા એ બધી માહિતી પણ છે પણ આપણી પાસે તમને દરેકને ખબર છે કે ટાઈમ પીરિયડ બહુ ઓછો હોય છે એટલે એ બધા વર્ક હમણાં ડિટેલમાં જતો નથી પણ દરેકને આટલા વસ્તુ આટલા પોઈન્ટો ક્લિયર થઈ ગયા કે ના થઈ ગયા ચાલો આને ભાઈ શોર્ટ કરી નાખો શું લગાશે આફ્ટર નિયોન 3s2 આફ્ટર નિયોન 3s2 બોલાની પ્રેક્ટિસ થશે કે નહીં થાય ઓકે ના ચાલો આ ભૂસી નાખું કોઈને લખવું છે આ લખવાની જરૂર છે આવું તો આવડે ને સમજ પડશે કે નહીં પડે પાક્કું નહીં લખવું પાક્કું ને ચાલો કારણ કે આપણે એની પ્રેક્ટિસ એટલી બધી કરી નાખીશું કે લખવાની જરૂર નહીં પડે